हाँ तो विद्यार्थी मित्रों, असतत आवृत्ति એટલે શું અને સતત આવૃત્તિ એટલે શું? તો કે ભાઈ અસતત આવૃત્તિ એટલે કે જેની જે બે આવૃત્તિ વચ્ચે કોઈ પણ પ્રકારની સાતત્યતા જળવાતી ન હોય તેને અસતત આવૃત્તિ કહેવાય. અને સતત આવૃત્તિ એટલે કે ભાઈ કોઈ પણ બે આંકડાઓ વચ્ચે તેનું સાતત્ય જળવાતું હોય, જેમ કે 10 થી 20, 20 થી 30, 30 થી 40, તો તે પ્રકારની આવૃત્તિને આપણે સતત આવૃત્તિ તરીકે જણાવી શકીએ. તો હવે અહીંયા આગળ આપણે જાણ્યું તો કે આકૃતિ જે છે એ અસતત આવૃત્તિ વાળી આંકડાની માહિતી હોય ત્યારે આપણે તેને દોરી શકીએ. હવે આકૃતિ પછી જાણવાનું છે કે આલેખ એટલે શું. તો મિત્રો, આલેખ પણ આકૃતિની જેમ અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે ભાઈ તમે ઉપર જોયું કે ભાઈ આકૃતિ એટલે શું, બરાબર? તો તમે જે માહિતી જાણી હોય, જેનું અવલોકન કર્યું હોય, તે માહિતીને તમે તમારી કલ્પના દ્વારા ચિત્રમાં ઢાળો છો, તો તેને અર્થશાસ્ત્રમાં આકૃતિ તરીકે જણાવી શકાય છે. પણ આકૃતિ અને આલેખમાં એક મહત્વની ભિન્નતા રહેલી છે. તો તે છે ભાઈ, સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા અસ્પષ્ટ આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતું ચિત્ર એટલે આલેખ. તો શું કહે છે અહીંયા? સતત આવૃત્તિ આપણે જોયું તો કે આકૃતિ જે છે એ અસતત આવૃત્તિ વિતરણ માટે છે, જ્યારે આલેખ જે છે એ સતત આવૃત્તિ ધરાવતી માહિતી. અને શું કહે છે? અસ્પષ્ટ આંકડાકીય માહિતી એટલે કે જે માહિતી આપણે સમજવામાં કે સમજાવવા માટે જટિલ પરિસ્થિતિ ઊભી કરતી હોય તેવી માહિતીને આપણે સરળ રીતે સમજાવી હોય તો તે આપણે આલેખની મદદથી સમજાવી શકીએ છીએ. તમે ધોરણ 11માં જોયું હશે તો તમે માંગ અને પુરવઠાની રેખા દોરતા હતા, બરાબર? તો હવે તમને એમાં અનુસૂચિ આપેલી હતી. હવે અનુસૂચિ કોઈને બતાવીએ તો એ અનુસૂચિ દ્વારા કેટલી ડિમાન્ડ છે, સામે કેટલી એનો કેટલો પુરવઠો છે, એ વસ્તુ તમે સરળતાથી સમજાવી શકો નહીં. પરંતુ કિંમત અને માંગ વચ્ચે રહેલા સંબંધને સમજાવવા માટે તમે જ્યારે તેનો આલેખ સ્પષ્ટ રીતે દોરો છો તો સામેવાળી વ્યક્તિને તે સરળતાથી સમજ આવે છે. એટલે જ જ્યારે માહિતી સતત આવૃત્તિમાં દર્શાવેલ હોય ત્યારે આલેખ દોરવામાં આવે છે, જે સામાન્ય રીતે ગ્રાફ પેપર પર દોરવામાં આવે છે. આલેખ દોરવા અને સમજવા માટે આંકડાશાસ્ત્રનું ઊંડું જ્ઞાન જરૂરી છે. એક્સ અને વાય ધરી દ્વારા અને ચોક્કસ સ્કેલ માપની મદદથી જ આલેખ દોરવામાં આવે છે, જે એક અથવા એકથી વધુ ચતુર્થાંશોમાં આલેખ દોરવામાં આવે છે. આપણને બધાને ખબર છે, તમે ધોરણ 10થી ગ્રાફ પેપર પર વિવિધ પ્રકારના આલેખો દોરતા આવ્યા છો. એમાં પણ સાદો સ્તંભ આલેખ દરેક જણને આવડતો જ હશે, બરાબર? તો અહીંયા ઘડી એમ કહે છે કે ભાઈ આકૃતિમાં કોઈ પણ પ્રકારની સ્પષ્ટ જ્ઞાનની આવશ્યકતા નથી, પણ આલેખ દોરવા માટે ચોક્કસ પ્રકારનું સ્કેલ માપ, આંકડાશાસ્ત્રનું યોગ્ય જ્ઞાન તેમજ ચોક્કસ પ્રકારના સિદ્ધાંતો અને નિયમો એની જાણકારી હોવી જરૂરી છે.